આઈશર 364 એનસી ટ્રેક્ટર વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે। વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે। વિડીયો સારો લાગે તો લાઈક શેર ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। આઈશર ટ્રેક્ટર છે, આઈશર 364 એનસી તાત્કાલિક વેચવાનું છે દલપતભાઈને। મોડલની વાત કરું તો 1998ના મોડલનું આ ટ્રેક્ટર છે। ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, ટ્રેક્ટર કમ્પ્લીટ હાલ રનિંગ કન્ડિશનમાં છે। બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ દલપતભાઈનું ટ્રેક્ટર તમે લઈ શકશો। પહેલા દલપતભાઈનો કોન્ટેક કરજો। દલપતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। સાચવેલું અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે। બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા। ટ્રેક્ટરના ટાયર નવા નાખેલા છે 100%। પાછળના ટાયર નવા જોવા મળશે, આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે। ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે। બાકી ક્લિયર કટ ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો। કિંમત 1,45,000, 1,45,000 કિંમત અંદાજિત છે। દલપતભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકો વઢવાણ, ગામ છે કોઠારિયા ગામે જોવા મળશે આ ટ્રેક્ટર। વધારે માહિતી માટે દલપતભાઈનો કોન્ટેક કરી લેજો। દલપતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે। હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની હું તમને લિંક મોકલી દઈશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે દલપતભાઈ નામ હશે, 97 279 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।